એવી રૂડી પોકળગઢ જેવી ધીંગી ધરા પર આશો પાલવના લીલા તોરણથી તમારો માનવો રોપાયો તમારા કાળજાના કટકા હા માતા અને એ જ લીલા માંડવા હેઠ ચોરીના તમારા ચારે ચાર ફેરા પૂરા થઈ ગયા દીકરા આજ હવારના સૂરજે નાયને ઉગે એટલે તો પોકળગઢ થી પિંગલગઢ તરફ તારા વેડા રવાના થઈ જાય દીકરા પણ સગુણા બા જ્યાં સુધી એ વેરડા પિંગલગઢ નો પાદર નો થાય ને ત્યાં સુધી પોકળગઢ નો હિમાળો નો ટપે ત્યાં સુધી તમે લાજનો ઘૂંટો ખોલીને પાછું વળીને જોતા નહીં મારા પે હા માતાજી કારણ દીકરા એ લાજનો ઘૂંટો ખોલીને પાછું વળીને જોવાનું એટલે માટે તારી જનતા ના પાડે છે દીકરા કે એ સગુણા બા કે કદાચ તારા માવતરની તને યાદ આવી જાય ને દીકરા તો મયરની મમતા મુકાય નહીં સગુણા બા એ માય દીકરા તારી જનેતાએ તો તને કર્યા વરતો ગાડા ભરાય ભરાઈને કર્યો છે પણ એ કર્યા વરતો કાચના ટુકડા કહેવાય છે કાલ હવારના હુરજ નાયણ ઉગે એટલે ભાંગીને ભૂકો થઈ જાય દીકરા પણ સગુણા બા હાચો કર્યાવર એને માનજે તારી જનેતાએ નાનપણથી તને અત્યાર સુધી જે શિખામણના શબ્દ આપ્યા એને હાચો કર્યાવર માનજે દીકરા કારણ કે હાર્ય જઈને તને નાણું તો અડલક મળશે પણ ફરી વાર આવું ટાણું મળવાનું નથી દીકરા અને હાર્યામાં જઈને ગમે એવા દુઃખ પડે ને તો એ દુઃખને પણ સહન કરતા શીખજો દીકરા કારણ કે તમે તો એક રજપૂત તુવર કુળનું સંતાન છો દીકરા તમને જાજી શિખામણ દેવાની ન હોય મારા પેટ જો દીકરા તું મારા કાળજાના કટકો સગુણા બા કે એ દીકરી સગુણા એક દીકરી એક જન્મે ત્યારથી વિધાતાના ચોપડામાં જ પારકી લખાઈને આવે બેનબા કારણ દીકરી જન્મે ત્યાંથી તો દીકરી પારકું ધન છે દીકરીના કોઈ દિવસ માવતરને ઓરતા હોતા નથી બેનબા જ્યારે જ્યારે દીકરી ઉંમર લાયક થાય એટલે એ દીકરી હારી રૂડી લાગે કોઈની દીકરી ઘરે રહી નહીં ને તું પણ મારા કાળજાના કટકા ઘરે નો રે સગુણા બા એ મારા અંતરના આત્મા કે તું જ્યારથી એક લીડા માંડવા હેઠ પરણવા આવી ચોરીએ ચડી ત્યારથી ચોદા રાહું માંડીને રડે છે તારે દુઃખની વેદના તારી જનેતા જાણે પણ હું કરું દીકરા કે આજ ચોરીએ ચડીને તારા ચાર મંગળિયા હુંના વર્તાને એ વાતની તને દુઃખ લાગે પણ હું કરું દીકરા જેમ તું તારા એક માડી જાય વીરા વગરની રડેશ ને એમ તારી જનેતા પણ એક પુત્ર વગરની ધલવલે છે દીકરા રુદિય રડોમાં બેનબા અહીંયામાં હિંમત રાખો સગુણા બા કે જ્યારે પારેવું માળામાં હોય ને નાનું ત્યારે એ પારેવું સુંદર ને રડિયામણું લાગતું હોય દીકરા પછી એ જ પારેવાને પાકું આવે એટલે પારેવું દેશ પરદેશ ઉડી જાય પછી એને ખબર ન હોય કે એના જૂના માળા ક્યાં હતા દીકરા એમ દીકરી એક જન્મે ત્યારથી વિધાતાના ચોપડામાં લખાઈને આવે દીકરી ઉંમર લાયક થાય એટલે દીકરી હાહરીએ રૂડી લાગે ઘરે રમતી રૂડી લાગે નહીં મારા પે જો દીકરા જેમ હાચી પ્રીત પાણીને સેવાળ હારે હોય છે પાણી સુકાય એટલે ધીમે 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 કરીને સેવાળ સુકાવા માંડે છે દીકરા એમ દીકરી પણ એ જ રીતે પારકું ધન કહેવાય દીકરી દીકરીના માવતરને કોઈ દિવસ ઓરતા હોય ને એને રાખવાના પણ ન હોય દીકરા એમાં સગુણા બા કે આજ તમે હારીએ જાવ છો ને દીકરા તો આજ લીડા માંડવા હેઠ તારી જનેતા તને ગર્વથી કહે છે કે એ દીકરા આ તો વિદાયની વેળા છે વિદાયની વેળાએ તારા હૈયામાં જે કોઈ વાત છુપાયેલી હોય ને બેનબા એ આજ તારી જનેતાને કહો દીકરા કારણ કે આ તો વિદાયની વેળા એટલે કે એક વિદાયની વેળા એટલે દીકરી હારીએ જાય ને દીકરા ત્યારે એની જનેતાને જે દિલની વાત હોય ને કહેતા જાવ દીકરા તમારા હૃદય વલોમાં દીકરા અહીંયામાં હિંમત રાખો ને વેદનાની વાતો કરો દીકરા વેદનાની વાતો કરો મારા પેટ પણ લીલી હોય જોને આવેલી બળી અરે રે એની સીધર હોય જોને મારી સા
પણ જેના હે આવાયાનેથી માવતર વળે ના દીકરા અરે રે ચારે દેવના મારા દીકરા અહીંયા માં હિંમત રાખો ને તમારા વેદનાની વાતોને બોલો દીકરા વિધાયની બેડા બે જાય છે મારા પેટ વિધાયની બેડા બે જાય દીકરા કે આવી રૂડી યા બોલિયાની ડાળો હે ડાળે રે ઈસકો બાંધ્યો રે મારા હા દીકરા જે આમલી પીપળી નીચે તમે ઢીંગલા પોતિયાની રમતો રમતા હતા ને એ આમલી પીપળી મૂકીને હવે તમારા હરિયા હરવા દીકરા
તો હંમેશા સાસરે શોભે. આજ કર્મને કારણે વિધાતા મારી માથે વેરણ બની બેટા, અને આજ મારે તને એક વેરીના ઘરે વેરાવી પડી બેટા. રે માંડવા